નમસ્તે મિત્રો, બહેનો માટે એક સારા સમાચાર છે। ગુજરાત સરકાર દ્વારા બહેનો માટે આંગણવાડીઓની ભરતી માટે એક અલગ પોર્ટલ જાહેર કરવામાં આવ્યું છે અને બહેનો માટે આંગણવાડીમાં ટૂંક સમયમાં ભરતી આવવાની છે। 7100થી વધુ ઓનલાઈન ભરતી આવશે। કઈ સાઇટ ઉપર તમારે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે સરકારે એને જાહેરાત કરી છે, શું કાંઈ છે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો ખાસ મિત્રો વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો મિત્રો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા જોઈ શકો છો આંગણવાડી બહેનોની પારદર્શક ભરતી માટે ehrms ગુજરાત પોર્ટલનું ઉદ્ઘાટન। જાહેર વહીવટના 4 સ્તંભ પારદર્શકતા, પ્રમાણિકતા, પ્રગતિશીલતા અને સંવેદનશીલતાના સિદ્ધાંતો ચરિતાર્થ કરવા ગુજરાત નવતર પહેલ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા છતી રહિત અને પારદર્શક રીતે ભરતી માટે આ પગલું આશીર્વાદરૂપ સાબિત થશે। મંત્રી શ્રી વિભારીબેન દવે રાજ્યની આંગણવાડી કેન્દ્રોમાં 7160 કાર્યકરો તેડાગર બહેનોની ઓનલાઈન પોર્ટલ દ્વારા ભરતી કરાશે। દ્વારા આંગણવાડી બહેનોની પારદર્શક રીતે ભરતી થાય તેના માટે ehrms ગુજરાત નામનું પોર્ટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે। આ અંગે શું માહિતી આપી છે તે વિગતવાર જોઈએ તો અહીં આપેલું છે। મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનર અને સચિવ શ્રીમતી મનીષા ચંદ્રએ જણાવ્યું હતું કે રાજ્યના જિલ્લા અને મહાનગરોમાં 3155 આંગણવાડી કાર્યકરો અને 4005 તેડાગર બહેનો મળી કુલ 7160 જગ્યાઓની ભરતી આગામી 6 માસમાં ઓનલાઈન પોર્ટલ દ્વારા થનાર છે। હાલમાં રાજ્યમાં 53,029 આંગણવાડી કાર્યરત છે, જે પૈકી 51,229 આંગણવાડી કાર્યકર અને 51,229 તેડાગર બહેનો ફરજ બજાવે છે, જ્યારે મિની આંગણવાડીમાં 1800 કાર્યકર બહેનો છે તે ફરજ બજાવે છે। ICDSના નિયામક શ્રી અશોક વર્માએ જણાવ્યું છે કે કુલ 1,04,000 માનદ સેવકોની જગ્યાઓ પૈકી 97,018 જગ્યાઓ ભરેલી છે। આગામી 6 માસમાં ઓનલાઈન ભરતી પ્રક્રિયા ઝડપભેર હાથ ધરી તમામ જિલ્લાઓમાં જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી 45 દિવસમાં ભરતી પ્રક્રિયાની સાયકલ પૂર્ણ કરવાનું આયોજન છે। ઓનલાઈન ભરતી પ્રક્રિયાના પાયલોટ પ્રોજેક્ટ તરીકે મહેસાણા જિલ્લાની પસંદગી કરવામાં આવી હતી, જે પૈકી 111 આંગણવાડી કાર્યકરોનો અને 131 તેડાગર બહેનોની ભરતી પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવી છે। હવે આખી ભરતી પ્રક્રિયા કેવી રીતે થશે તેની માહિતી જોઈએ તો અહીંયા જોઈ શકો છો તમે આપેલું છે કે ઓનલાઈન વેબ પોર્ટલની મદદથી ભરતી કરવામાં આવશે। આ નિમણૂક પ્રક્રિયામાં એપ્લાય ઓનલાઈન થવાનું, દસ્તાવેજ, જરૂરી આધાર પુરાવો ઓનલાઈન સબમિટ કરવાના રહેશે। નિમણૂક પણ ઓનલાઈન અપાશે અને સમગ્ર પ્રક્રિયા છે તે ઓનલાઈન પારદર્શક રીતે હાથ ધરાશે। પ્રશ્ન એ થાય છે કે બિચારા ગામડામાં બેઠેલી ટેકનોલોજીથી અજાણ ઓછું ભણેલી બેનને ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશે? તો તે માટેની વ્યવસ્થા પણ મહિલા બાળ વિકાસ દ્વારા કરાઈ છે। દરેક ગ્રામ પંચાયતમાં કાર્યરત VCA વિલેજ કોમ્પ્યુટર વ્યક્તિગત બહેનોને ઓનલાઈન અરજી કરવાની સમગ્ર પ્રક્રિયા કરાવી આપશે। અરજી કરાશે અને દસ્તાવેજો છે તે પણ અપલોડ કરાશે। આ ઓનલાઈન અરજી કર્યા બાદ નિયમાનુસાર તપાસ કાર્યવાહી કરી મેરિટ લિસ્ટ બનાવાશે અને આ મેરિટ લિસ્ટ મુજબ જે ઉમેદવારની પસંદગી થવા પાત્ર હોય તેમના ઓરિજિનલ દસ્તાવેજોની ચકાસણી કરાશે અને ત્યારબાદ નિમણૂક પત્ર અપાશે। આ નિમણૂક પત્ર પણ ઓનલાઈન જનરેટ થશે અને તે બહેનો સુધી પહોંચશે। આ પ્રક્રિયામાં અપીલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે। અપીલ પણ ઓનલાઈન કરાશે। નિમણૂક પત્ર આપતા પહેલા 10 દિવસનો સમય કોઈ અરજદાર બહેનને અન્યાય થયાનું કે કોઈ બાબત ચૂકી ગયાનું ધ્યાન પર આવશે તો અપીલ સમિતિ સમક્ષ ઓનલાઈન અપીલ કરી શકશે અને 10 દિવસમાં આ સમિતિ તે ફરિયાદી બેનનો અપીલનો જવાબ પણ ઓનલાઈન અપાવશે। કોઈ બેનને ઇન્ટરવ્યૂમાં કે રૂબરૂ બોલાવવાની જરૂરિયાત નહીં રહે। રાજ્ય લેવલથી વર્ષમાં 3 થી 4 વખત આ પ્રક્રિયા ધરાશે। તેમાં આવનાર 6 માસમાં સંભવિત ખાલી પડનાર જગ્યાઓનો પણ સમાવેશ થઈ જશે। હવે આ ઓનલાઈન પ્રક્રિયાને કારણે ભરતી પ્રક્રિયા ઝડપી બનશે, પારદર્શક બનશે। ઓફલાઈન અત્યાર સુધી ચાલતી પ્રક્રિયામાં ઘટક કક્ષાએ જાહેરાત બહાર પડે ત્યારબાદ બધા અરજદારો ઇન્ટરવ્યૂમાં બોલાવાય અને પસંદગીમાં યાદી અને જિલ્લા સમિતિ આ પ્રક્રિયા કર્યા પછી માનવ ભૂલ થવા સંભવ રહે। આ પ્રક્રિયામાં ગમા અણગમાની ભલામણને પણ અસર થવા સંભવ હોય।
પ્રક્રિયા કર્યા પછી અન્યાય થતો જણાય તો કોર્ટ દ્વારે પણ જતા હતા, જેથી પ્રક્રિયા અતિશય વિલંબિત થતી હતી અને નિમણૂક પણ ખૂબ વિલંબ થતો હતો, જે હવે ઓનલાઈન પ્રક્રિયાના કારણે આ તમામ પ્રશ્નો છે તે દૂર થઈ જશે. મિત્રો, એટલે ટૂંકમાં આંગણવાડી બહેનો ની ભરતી છે તે હવે ઓનલાઈન હાથ ધરાશે, જેથી પારદર્શક રીતે ભરતી થશે. એના પોર્ટલ માટેની વાત કરી તો તે પોર્ટલ છે તે કેવી રીતે ઓપન કરવું તે આપણે લાઈવ માહિતી જોઈએ. તો ચાલો આપણે કોમ્પ્યુટર ઉપર પોર્ટલ ઓપન કરી, તે તમારા મોબાઈલની અંદર પણ તે પોર્ટલ તમે ઓપન કરી શકશો. તમારા મોબાઈલની અંદરથી ગૂગલ ખોલો. ગૂગલની અંદર તમારે ehrms ગુજરાતી એટલું લખી એન્ટર આપવાનું છે, એટલે તમારી સામે આ મુજબની લિંક આવશે ehrmsgujarat.gov.in. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમે જોઈ શકો છો આ મુજબની વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ સિસ્ટમ, અહીંયા રિક્વાયરમેન્ટ લખેલી છે, અહીંયા એપ્લાય લખેલું છે, એના ઉપર ક્લિક કરી તમારે જે તે ભરતીની વિગત છે તે અહીંયા જાહેરાત ક્રમાંક, જાહેરાતનું નામ, અરજી કરો, જાહેરાત સૂચના, જગ્યાની વિગત, આ તમામ વિગત અહીંથી શો થશે. અત્યારે હજી આ વેબસાઇટ ડેવલપમેન્ટ કક્ષામાં છે અને હજી ભરતી જાહેર થઈ નથી. ભરતી જાહેર થશે એટલે અહીંયા તરત જ ફોર્મ ભરી શકશો. જેવી ભરતી જાહેર થશે આપણે વિડીયો બનાવીને મૂકીશું કે ઓનલાઈન તમે તમારી જાતે ફોર્મ કેવી રીતે ભરી શકો તે અંગેનો. તો તેના માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા વિડીયો તમને મળતા રહે. જય જવાન, જય કિસાન, જય હિન્દ.